हमें संसद सुप्रीम कोर्टे ट्रिपल तलाक मामले जे चुकादो आप्यो छे संसद मां कायदो बनावानुं कह्युं छे ने 6 महीना सुधी हाल पूरती रोक ज्यां सुधी कायदो नहीं बने त्यां सुधी ट्रिपल तलाक पर रोक लागेली रहेशे। आपनी साथे चर्चामां 3 महानुभव छे, चर्चा आगळ वधारीए। आनंदभाई, आपनी पासे आवो मांगीश, कदाच ब्रेक पहेला एज मुद्दे सौथी वधारे दर थई के राजकीय मुद्दो बनी रह्यो छे के नहीं, परंतु संसद माटे पण हवे आस्थानो मुद्दो हशे, कई रीते जोई रह्या छो? ભારતે આસ્થાઓનો બહુ ઘણી બધી આસ્થાઓ ભારતની અંદર છે, ઘણા બધા આસ્થાના મુદ્દાઓ ભારતની અંદર ચાલી રહ્યા છે। ટ્રિપલ તલાક પણ આવો જ એક મામલો હોવાનું જે દલીલ હતી એ દલીલ સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી છે। આવા પ્રકારના બીજા ઘણા મામલા છે, ધારો કે રામ જન્મભૂમિ અને બાબરી મસ્જિદ વિવાદનો મામલો છે, અથવા તો જે કોમન સિવિલ કોડની વાત કરવામાં આવે છે એમાં પણ ઘણી બધી આસ્થા સાથે જોડાયેલી વાતો છે। હિન્દુ મુસ્લિમ સિવાયના અન્ય સમુદાયની આસ્થાઓની પણ વાત એની સાથે જોડાયેલી છે। તો હવે આસ્થાના મામલે સંસદે નિર્ણય કરવાનો છે, તો આવા સંજોગોની અંદર આસ્થાના અન્ય મામલાઓ એ પણ હવે આગામી સમયમાં સંસદની અંદર આવશે અને સંસદમાં એના માટે પણ કોઈ કાયદો બનાવવાની વાત થાય તો નવાઈ પામવા જેવું નથી। એટલે હવે આસ્થાઓનું રાજકારણ સંસદની અંદર બહુ મોટા પ્રમાણમાં ગાતું આપણને છેલ્લા એક વર્ષ બે વર્ષની સમયગાળાની અંદર આપણને જોવા મળશે। રુઝાનબેન, એ જ વાત આવી કે આસ્થાઓનું રાજકારણ મુસ્લિમ લો બોર્ડ અકોર્ડિંગ ટુ ધ લો 3 તલાક તો પેલું 1 મહિના 1 મંથ 2 મહિના 3 મહિના અપાય છે, બરોબર? એક સમતા 333 નથી થતા, એટલે જે આ બધું મનગઢંત કર્યું પોઈન્ટ અત્યારે એનો હતો। આમાં આસ્થા નથી આવતી, આસ્થા ઇઝ સમથિંગ લાઈક અ બિલીફ કે ભાઈ મને બિલીફ આવી, એ એક ડિફરન્ટ ચીજ છે। અત્યારે આપણે બિલીફ પર છીએ નહીં, અત્યારે આપણે ફેક્ટ્સ પર છીએ અને એ ફેક્ટ્સ જ જોઈને, અગર સુપ્રીમ કોર્ટ ફેક્ટ્સ પર ચાલે આસ્થા ઉપર ના ચાલે, એટલે સુપ્રીમ કોર્ટે ફેક્ટ્સ પર જોઈને કાફી એમાં આર્ગ્યુમેન્ટ થયા છે, બધું કાફી થઈ ગયું છે। એટલે મારું પાછું રિપીટ કરવાનું છે કે જે લેજિસ્લેશન મને અહીંથી ફોરવર્ડ જાય કે હવે જે ટ્રિપલ તલાક સ્ટોપ કરાયું છે, સ્ટે અપાયો છે, ફોરવર્ડ એ જાય કે હવે એને કઈ રીતે મુકાય તાકી એ મિસયુઝ ના થાય, એ લેવાનું છે। ટ્રિપલ તલાક હોવું કે ન હોવું જોઈએ પોઈન્ટ જ નથી અત્યારે, પોઈન્ટ એ છે કે હવે મિસયુઝ નહીં થાય એના માટે છે, એમાં આસ્થા ના આવે ને એના પછી બી જે બીજા અત્યારે જે મેં ફરી રિપીટ કરું છું કે જે આપણે નેક્સ્ટ પોઈન્ટ કરી કે ભાઈ પેલા એક મલ્ટીપલ વાઇવ્સ રાખી શકે એની વાત છે, હવે એ બી આખું એનું સ્ટડી કરી અને જે વી આઈ અગેન રિપીટ કે વી રિસ્પેક્ટ ધ રૂલ ઓર વી રિસ્પેક્ટ ધ રિલિજન, આપણે કોઈના રિલિજનમાં દખલ અંદાજ નથી કરવું, પણ મને એ ખબર છે કે કોઈ બી રિલિજન, વર્લ્ડનું કોઈ બી રિલિજન હોય, કોઈ દિવસ બહેનોને આ ઇનઇક્વેલિટી માટે ના હોય, પછીથી જે ટ્વિસ્ટ થાય છે એની આપણી લડત છે, રિલિજન અગેન્સ્ટ આપણી કોઈ લડત જ નથી। ઇલિયાસભાઈ, જેમ વાત કરી કે ટ્રિપલ તલાકની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાનું વર્ષોથી અર્થઘટન ખોટું થઈ રહ્યું છે અને એ પરિસ્થિતિ આવી ભલે રહે, પરંતુ આસ્થાનો પોઈન્ટ નથી, આસ્થાનો પ્રક્રિયા, એ પ્રક્રિયા જળવાઈ રહે। રુઝાન, જે લોકો માને છે ને એ લોકો આને આસ્થા સાથે સાંકળે છે, આસ્થા છે કે નહીં એ પછીની વસ્તુ છે, એ દ્રષ્ટિએ મેં કહ્યું આસ્થાનું રાજકારણ છે। જી ઇલિયાસભાઈ, પ્રક્રિયા જળવાઈ રહે, જે પ્રક્રિયા હકીકતમાં છે, ખોટું અર્થઘટન થયા બાદની પ્રક્રિયા નહીં। મેં અત્યારે પહેલા બી આપને કહ્યું હતું કે કુરાન શરીફની અંદર સૂરે તલાક જે છે એમાં આખું એક 12 એમાં સ્ટેટમેન્ટ છે, એમાં જેમાં સ્પષ્ટ લખ્યું છે કે તમારે તલાક કઈ રીતે આપવી, અને આ જે એક સાથે જે 3 તલાક છે જે છે એ અમારામાં જે હન્ફી જે કહીએ છીએ ને હન્ફી મસલક ની અંદર આ છે। તો માત્ર આ સમયનો જ વાત છે કે એક સાથે 3 તલાક આપવી એટલે તાત્કાલિક તલાક થાય અથવા 3 મહિનાની અંદર તલાક થાય, સમયની ખાલી વાત નથી, એની કઈ રીતે અપાતી હતી, વોટ્સએપ થી અપાતી હતી, ફોન થી, એ બી એ ઝઘડો એ બી હતો કે તમે આવી રીતે પેલી 12 રસ્તા પર ઉભી પેલા અત્યારે ના કહો આગળ ચાલી તમે 3 તલાક, આ તમાશો તો ઝઘડો ખોટી વાત છે, ખોટી થવી જોઈએ, એમાં કોઈ પ્રશ્ન નથી અમારે। જી, અને થોડી વાર પહેલા જે વકીલ સાહેબ કહીને ગયા કે ન્યાયના મંદિરમાં કોર્ટમાં લોબીમાં જ્યારે પતિ પત્નીને 3 તલાક આપી દે છે તો એથી કદાચ દુર્ભાગ્યપૂર્ણ વાત શું હોઈ શકે, બરોબર છે? અને રુઝાનબેન ફોલો થશે, કેમ કે ફરીથી એ જ વાત ગ્રાસરૂટ પર આવીને અટકી જાય છે કે જે આનંદભાઈ વાત કરી કે આસ્થા અમુક લોકો માને છે, જે કદાચ આગળ વધવા માટે કે આ બધું મુશ્કેલીઓથી પીછો છોડાવવા માટે કે આમાંથી બહાર આવવા માટે એ બધું જરૂરી છે કે તમે શું માનો છો, તમારી ભલાઈ માટે એક સૌથી ઇમ્પોર્ટન્ટ ચીજ છે જે એક આપણા પેનલિસ્ટ કહીને ગયા કે જે મુલ્લા અને મૌલવીઓ છે
અને જે એ લોકો આખું તમારી મુસ્લિમ કમ્યુનિટી ને અત્યારે કંટ્રોલ કરીને મિસગાઈડ કરી રહ્યા છે, મિસલેડ કરી રહ્યા છે ફોર ધેર પર્સનલ ફેવર્સ ઓર ફોર વોટ એવર ફેવર્સ, અને જે રીતે ભણવા એટલે એડ્યુકેશન નથી, એટલે એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે તમારા જેવા જાગૃત લોકો જે અહીંયા બેઠા છે એ જાગૃત લોકોએ આગળ આવવું પડશે અને એમાં એને લોકોને એ સ્ટેપ લેવો પડશે. કારણ કે અત્યારે માની લો સુપ્રીમ કોર્ટ સ્ટે મૂક્યો, એટલે અગર જ્યુડિશિયરી પોઈન્ટ ઓફ વ્યુ થી કરો તો સ્ટે એટલે સ્ટે રહેવો જોઈએ, ના તો એનું ઉલ્લંઘન થાય તો પાછું એના શું થાય, સ્ટે નું ઉલ્લંઘન થાય તો શું થાય, એડવોકેટ કન્ટેમ્પ્ટ થાય. એટલે એ તો ઇટ હેઝ ટુ બી ટેકન કેર ઓફ, એટલે લોકોએ માનવું જ પડશે, એટલે કોઈ ડાઉટ નથી. એટલે તો પીઆઈએલ થઈ તાકિ કોર્ટ કે તો જ લોકો માને, ના તો આજકાલ લોકો માનતા નથી. અને સુપ્રીમ કોર્ટના આ ચુકાદા બાદ દેશભરમાં મુસ્લિમ મહિલાઓમાં માહોલ છે. આપણી સાથે રુઝાનબેન સહયોગી કિશન કંટલિયા પણ જોડાઈ ગયા છે. કિશન સાથે મુસ્લિમ મહિલાઓ પણ છે અમુક, જે આ સુપ્રીમ કોર્ટના જજમેન્ટને બિરદાવી રહી છે. સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે કિશન, કેવો માહોલ છે, કેવો ઉત્સાહ છે, કઈ રીતે બિરદાવી રહ્યા છે, શું રિએક્શન આવી રહ્યું છે મુસ્લિમ મહિલાઓ દ્વારા? તીન તલાક હલાલા અને જે મુસ્લિમ સમુદાય અને મુસ્લિમ યુવતીઓની જે વાત હતી, આજે સુપ્રીમ કોર્ટે પણ આના ઉપર કાયદો બનાવવાની વાત કરી છે. જોવા જઈએ તો મુસ્લિમ યુવતીઓ છે તે માં ખુશી જોવા મળી રહી છે, તે પણ માની રહી છે કે કાયદાની જરૂર છે, પણ હજુ પણ જે સમાજમાં જે આવકારાત્મક જે નિયમ છે તેને આવકારવાની વાત છે. તેના વિશે આપણી સાથે મુસ્લિમ યુવતીઓ જોડાઈ છે, મિશ્ર પ્રતિસાદ મળી રહ્યા છે. શું કહેશું આપણે તેમની પાસેથી સાંભળશું. સુપ્રીમ કોર્ટનો ચુકાદો કાયદો બનાવવાની વાત કરી છે, આપ કઈ રીતે જુઓ છો અને શું માનો છો, ક્યા કહેના ચાહેંગે? સુપ્રીમ કોર્ટ કા કાયદા યે હૈ કે અભી છ મહિને બાદ ફેસલા હોગા, મગર હમ તો યહી ચાહતે હૈ સરકાર સે કે ભઈ ફેસલા હમારી હક મે હો ઓર લેડીઝો કે હક મે હો, ક્યુંકે તીન તલાક કા મસલા લે કે લેડીઝે જીતી પરેશાન હૈ ઉતના કોઈ નહીં જિસકો પતા ચલતા હૈ જિસકી તલાક હોતી હૈ. જો લેડીઝ કી તલાક હોતી હૈ વો કિસ તરહ જીતી હૈ, કિસ તરહ અપના ભરણ પોષણ કરતી હૈ, જિસ તરહ બચ્ચે પાલતી હૈ, કિસ તરહ ઉસ દુનિયા મે સમાજ મે ચલતી હૈ વો લેડીઝ કોઈ પતા ચલતા હૈ. લેડીઝ કો સબસે જ્યાદા તલાક કા મસલા હૈ જો લેડીઝ કો સહન કરના પડતા હૈ. હમ ચાહતે હૈ સુપ્રીમ કોર્ટ સે કે અગર જબ ભી ફેસલા હો તો લેડીઝો કે હક મે હો. આપ માનતે હો કે મુસ્લિમ પર્સનલ લો બોર્ડ હૈ ઉસકો દરખાસ્ત કરના ચાહીએ, વો કાનૂનન નહીં હોના ચાહીએ પૂરે દેશ મે, આપ માનતે હો? હમ ઉસકો ચાહતે હૈ કે ઉસે બેન લગા જાય, તીન તલાક કે મસલે મે બેન લગા. આઈ માનતે હૈ, આપ ક્યા કહેના ચાહેંગે કે મુસ્લિમ લો હટના ચાહીએ? મુસ્લિમ લો બિલકુલ હટના નહીં ચાહીએ. હમારી મુસ્લિમ ઓર સરકાર કુરાન ઓર મુસલમાન લો બોર્ડ જો ફેસલા કરે વો સહી હૈ. તો આપ માનતે હો કે તીન તલાક રહેના ચાહીએ દેશ મે? તીન તલાક રહેના નહીં ચાહીએ, ઇસ પે રોક લગાની ચાહીએ કે આઈંદા યે આદમી લોગ એસા નહીં બોલે. તો ફિર યે મુસ્લિમ લો હટેગા કૈસે? તો બરસો સી સદિયો સી ચલતા આયા હૈ કે તીન તલાક યાને હમારી ઇસ્લામ મે તલાક હો જાતી હૈ, ઇસકો કોઈ ભી વો નહીં કર સકતા. ઇસ્લામ ઓર કુરાન ઓર હમારે આપ સલ્લા સલમ સી સદિયો સી જો ચલતા આયા હૈ વો ચલતા આયેગા. આપ ક્યા કહેના ચાહેંગે? જો મુસ્લિમ લો હૈ વો નિકલના ચાહીએ, ઇનકા માનના હૈ, આપ ક્યા કહેના ચાહેંગે ઉસકે બારે મે? હમ તો યહી ચાહતે હૈ કે ભઈ અગર જો તીન તલાક કો લેકે મસલા હોતા હૈ તો તીન તલાક તો હોતી નહીં હૈ, ક્યુંકે તીન તલાક હોની નહીં ચાહીએ, ક્યુંકે યે લેડીઝ કા મસલા હૈ ઓર લેડીઝ અગર તલાક થી એક હી બાર મે અગર તલાક હો જાતી હૈ તો પલ પલ પે લેડીઝ લોગ તલાક દેતે હૈ. ઝડા સા બચ્ચો કા ઝગડા હુઆ તો તલાક દે દી, ફોન પે તલાક દે દી, મામૂલી ઝગડા અગર જરા સા હો જાય તો લેડીઝ કો તલાક દી જાતી હૈ. તો યે તો કોઈ મસલા હી નહીં હૈ કે ભઈ લેડીઝ કો અગર તલાક દી જાય. અગર જો તીન મહિને કા પીરિયડ કા જો ટાઈમ દિયા હૈ વો સહી હૈ, ઓર જો તીન મહિને કે બાદ મે તીન પીરિયડ કે બાદ અગર જો ફેસલા હોતા હૈ વો હોતા હૈ, એક એક બાર કે બોલને સે તલાક નહીં હોતા, યે હમ માનતે હૈ. આપ ક્યા કહેના ચાહેંગે? જો હલાલા હૈ, જો હલાલા મુસ્લિમ લો મે જો લિખા હૈ ઉસકે બારે મે ક્યા કહેના ચાહેંગે? વો ચીઝ ગલત હૈ, તીન તલાક ગલત હૈ, ઓર યે જો ફેસલા હૈ ઉસકે બારે મે આપકા ક્યા માનના હૈ, ક્યા રાય આપકી? દેખિયે હલાલા કા તો કુરાન મે હલાલા કા તો કુરાન મે એસા લિખા હૈ કે અગર તલાક હો ગઈ હૈ ઓર બહોત ટાઈમ કે બાદ વો બીવી ને કઈ ઓર શાદી કર લી ઓર ઉસકે હસબન્ડ સે ઉસકે નહીં બની તો વો ઉસને તલાક લે લી ઓર વો ભવિષ્ય મે ચાહે તો અપને હસબન્ડ કે સાથ વાપસ રહે જાતી હૈ. મગર યહાં પે અભી ક્યા ચલ રહા હૈ કે લોગો ને એક આસાન તરીકા નિકાલ રહ્યા હૈ કે અગર બીવી કો SMS સે ફોન સે કોઈ ભી તરહ સે તલાક દે દી ઓર તલાક દેને કે બાદ વાપસ ઉસકો લાના હૈ તો ફિર વો હલાલા કરાતે, તો યે તો ગલત હૈ, ઇસ તરહ કા નહીં હોના ચાહીએ.
और इस्लाम भी इसकी इजाजत नहीं देता, इस तरह की सरती निकाह की तलाक हलाला करने की इस्लाम में भी मना फरमाया है, बैन फरमाया है कि आप अपनी बीवी को किसी और के पास दे रहे हो और वो भी सामने मर्द से निकाह करवा रहा है और बोलते है कल तलाक दे दे मेरी बीवी को, तो ऐसी चीजें नहीं होनी चाहिए। ये तो इस्लाम का एक मजाक बना के रख दिया है, कुरान के खिलाफ जा रहे हैं वो लोग। तो अगर 6 महीने के बाद कायदा बन गया तो इसका जो नियम है वो पालन होगा क्या पूरे इस्लाम में, किस तरह से होगा, या जो पिछले दरवाजे वे सब नियम वो तोड़ते रहेंगे? देखिए अगर कानून बनता है तो फिर वो महिलाओं को न्याय मिल सकता है ना, कानून नहीं था अभी तक तो न्याय नहीं मिलता था, फतवे जारी हो जाते थे, मगर जब कानून ही बन जाता है। और ये जो कानून सुप्रीम कोर्ट ऐसे फैसला नहीं किया, सुप्रीम कोर्ट ने बहुत सारे आलिम उलमाओं को बिठाया, कुरान को लेके बैठे वो लोग, वहाँ के जो भी 5 जज थे वो कुरान को लेके बैठे हैं और उसमें जो तर्जुमा बताया गया था वो तर्जुमा देख के बाद में सुप्रीम कोर्ट ने फैसला दिया है कि इस तरह से होना चाहिए, तो सुप्रीम का फैसला है बिल्कुल सही आया है। तो सुप्रीम कोर्ट नो फैसलो छे तेने अमुक महिलाओ आवकारी रही छे ने, जे फैसलो छे ते साचो छे अने जल्दी थी जल्दी आना पर कायदो बनवो जोईए, जेथी करीने जे मुस्लिम युवतीओ छे तेने जे तकलीफ पड़ी रही छे, जे सामनो करवो पड़े छे तेनाथी छुटकारो मळे। जी प्रवीण। तो आभार किशन समग्र माहिती बदल। तो आज मुद्दे सरकारनी पण प्रतिक्रिया आवी रही छे, जोईए मेनका गांधी शुं कही रह्या छे। गुड जजमेंट एंड हम लोग इसको बहुत वेलकम करते हैं एंड एक कदम है जेंडर जस्टिस का। नहीं अब तो देखा जाएगा क्योंकि उन्होंने कहा है ना कि कानून बनाना है, तो अब सरकार इसको कंसीडर करेगी। इट्स अ गुड जजमेंट, इट विल गो, इट्स अ वन स्टेप फॉरवर्ड for gender justice and gender equality and it's good for women. તો મેનકા ગાંધીએ પણ આ જજમેન્ટને આવકાર્યોને સાથે જે મુસ્લિમ મહિલાઓ સાથે મારા સહયોગીએ વાત કરી, તમામ મહિલાઓ પોતાની હકની વાત કહી રહી છે, પર્સનલ લો હોવો જોઈએ પરંતુ મહિલાઓના હક પણ સમાનતાના ધોરણે જળવાવા જોઈએ। રુઝાનબેન ઇલિયાસભાઈ આનંદભાઈ સમગ્ર મુદ્દે જીએસટી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર। તે બ્રેક માટે રોકાઈશું, બ્રેક બાદ આ જ મુદ્દે અન્ય ખબરો।